તો મિત્રો આજના વિડીયોમાં હું તમને બતાવવાનો છું કે આપણે ભીનો પાનનો મુખવાસ કેવી રીતના બનાવો। ખૂબ સહેલી રેસીપી છે। તો મિત્રો અમારો આ વિડીયો આખો જોજો તો તમને ખ્યાલ આવશે કે પાનનો મુખવાસ સૌથી સહેલી રીતે કેવી રીતના બનાવો। તો ચાલો વિડીયોને સ્ટાર્ટ કરીએ। મિત્રો પાનનો મુખવાસ બનાવવા માટે સૌથી પહેલાં જોશે આપણે 60 થી 65 જેટલા નાગરવેલના પાન। તમે વિડીયોમાં જોઈ શકો છો। આ નાગરવેલના પાન તમારા ઘરે હોય તે પણ ચાલશે અથવા તો તમે બજારમાંથી ખરીદી કરો તે પણ ચાલશે। ત્યાર પછી મિત્રો નાગરવેલના પાનની ઉપર જે આવી રીતના ડીટીયું હોય અને જે નસ હોય તેને આવી રીતના આપણે કટિંગ કરી લેવાની છે। તમે વિડીયોમાં જોઈ શકો છો। થોડું ઝાઝું કટિંગ કરી લેવાનું છે। જો આવી રીતના જો તમને વિડીયોમાં દેખાતું હશે આટલી સાઇઝનું આપણે જે ઉપરનું ડીટીયું હોય ને તે કટિંગ કરી લેવાનું। મિત્રો આપણા નાગરવેલના જે પાન છે તે એકદમ સરસ રીતે કટિંગ થઈ ગયા છે। ત્યાર પછી મિત્રો આપણે આવી રીતના 3 થી 4 પાનને ભેગા કરીને આવી રીતના વાળીને કાતર વડે સાવ નાના નાના ટુકડા કરવાના છે। તમે વિડીયોમાં જોઈ શકો છો આવી રીતના। ફાઇનલી મિત્રો આપણા નાગરવેલના પાન કટિંગ થઈ ગયા છે। આટલું ઝીણું આપણે નાગરવેલના પાનનું કટિંગ કરી લેવાનું છે જે આપણે 60-65 જેટલા પાન લીધેલા છે તે પાનનું। ત્યાર પછી મિત્રો આપણે 200 ગ્રામ જેટલી ધાણાની દાળ લેવાની છે જે બજારમાં તમને આસાનીથી મળી જશે। એક પેકેટ તમે નાનું લેશો તેમાં 200 ગ્રામ જેટલી ધાણા દાળ આવશે। ત્યાર પછી મિત્રો આપણે જેટલી ધાણા દાળ લીધેલી છે તેટલી જ આપણે લીલી વરિયાળી લેવાની છે। ત્યાર પછી મિત્રો આપણે જે સોપારીની સળી આવે તમે પાનના મુખવાસનો સામાન લેવા જાઓ ત્યાં આવી રીતના રેડ કલરની સળી હશે તે રેડ કલરની સળી લેવાની છે 1 પેકેટ જેટલી। અને મિત્રો 1 પેકેટ જેટલું આ જે સોપારીની કટકી તમને રંગબેરંગી દેખાઈ રહી છે આ સોપારીની કટકી લેવાની છે 1 પેકેટ જેટલી। 1 પેકેટમાં શાયદ 200 ગ્રામ જેટલી કટકી આવતી હશે। ત્યાર પછી મિત્રો 1 પેકેટ ડૂટી ફ્રૂટીનું લેવાની છે જેની અંદર રંગબેરંગી ડૂટી ફ્રૂટી આવે તે। ત્યાર પછી મિત્રો આપણે કાથો લેવાનો છે। તમે જોઈ શકો છો આવી રીતના જે નાનું પેકેટ કાથાનું આવે તે કાથો લઈ લેવાનો છે। ત્યાર પછી મિત્રો આપણે ખજૂરની કટકી લઈ લેવાની છે। તમે વિડીયોમાં જોઈ શકો છો। આપણે ઘરે ખજૂર હોય તે નથી લેવાનો પણ તમે જે બજારમાંથી ખજૂરનું પેકેટ લેશો પાનના મુખવાસનું તો તેમાં મસાલા ખજૂર આવશે તે ખજૂર આપણે લઈ લેવાનું। ત્યાર પછી મિત્રો નાની પ્લેટ જેટલા આપણે ચરોઠીના પાન લઈ લેવાનો છે। તે ચરોઠીના પાન તમને બહારથી જ મળી જાય મિત્રો। ત્યાર પછી આપણે લેવાનો છે ગુલકંદ। ગુલકંદથી શું થશે કે આપણો જે પાનનો મુખવાસ બનશે તે ભીનો બનશે। જો સૂકો બનાવવો હોય તો ગુલકંદ આપણે એડ નથી કરવાનો। ત્યાર પછી મિત્રો આપણે પાનની ચટણી લઈ લેવાની છે। જોઈ શકો છો આવી રીતના બોટલ આવશે તે એક બોટલ લઈ લેવાની છે। આનાથી પણ જે મુખવાસમાં સ્વાદ આવશે તે ખૂબ સરસ આવશે અને આનાથી પણ જે ભીનો મુખવાસ આપણે બનાવવાનો છે તે ભીનો મુખવાસ થશે। મિત્રો મુખવાસમાં નાખવાની બધી વસ્તુઓ આવી ગઈ છે। ત્યાર પછી આપણે લેવાનું છે આવી રીતના મોટું વાસણ। તેની અંદર આપણે જે નાગરવેલના પાનના કટકા કરેલા છે તે કટકાને એડ કરી દેવાના છે આવી રીતના। ત્યાર પછી મિત્રો આપણે તેની અંદર ચરોઠીના જે પાન લીધેલા છે તે ચરોઠીના પાનને એડ કરી દેવાના છે। ત્યાર પછી મિત્રો આપણે જે ખજૂર લીધેલો છે તે ખજૂરને એડ કરી દેવાનો છે। ત્યાર પછી મિત્રો આપણે જે ધાણા દાળ લીધેલી છે તે ધાણા દાળને એડ કરી દેવાની છે। ત્યાર પછી મિત્રો આપણે જે મસાલા સોપારી લીધેલી છે તે મસાલા સોપારીની કટકીની અંદર એડ કરી દેવાની છે। ત્યાર પછી તેની અંદર મીઠી સોપારીની સળી લીધેલી છે તે સળીને એડ કરી દેવાની છે। ત્યાર પછી મિત્રો તેની અંદર ડૂટી ફ્રૂટીને એડ કરી દેવાની છે જે આપણે લીધેલી છે તે બધી ડૂટી ફ્રૂટીને। ત્યાર પછી મિત્રો આપણે જે કાથો લીધેલો છે તે કાથાને તેની અંદર એડ કરી દેવાનો છે। ત્યાર પછી મિત્રો આપણે મુખવાસને ભીનો કરવાનો હોવાથી તેની અંદર આપણે ગુલકંદ એડ કરી દેવાનો છે। જેટલો ગુલકંદ આપણે લીધેલો છે તે બધો ગુલકંદ તેની અંદર એડ કરી દેવાનો છે। ત્યાર પછી મિત્રો તેની અંદર આપણે જે પાનની ચટણી લીધેલી છે તે પાનની ચટણીની આખી બોટલને એડ કરી દેવાની છે આ મુખવાસની અંદર। તે બધું નાખ્યા પછી મિત્રો આપણે આ મુખવાસને મિક્સ કરી દેવાનો છે। વિડીયોમાં તમે જોઈ શકો છો।
ત્યાર પછી મિત્રો બધું મિક્સ થઈ જાય ત્યારે તેમાં આપણે વરિયાળીને એડ કરી દેવાની છે. ત્યાર પછી તેને પણ મિત્રો આપણે તેને મિક્સ કરી દેવાની છે, જે વરિયાળી એડ કરેલી છે તેને. તો ફાઇનલી મિત્રો આપણો પાનનો મુખવાસ જે છે તે એકદમ રેડી થઈ ગયો છે. સાવ સહેલી જ રેસીપી છે, તમે શાયદ આખી રેસીપી જોઈએ છે. તો મિત્રો તમને અમારી આ રેસીપી કેવી લાગી? જો ગમી હોય તો મારા વિડીયોને લાઇક કરી દેજો, અને ચેનલ ઉપર પહેલી વાર જ હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું નહીં ભૂલતા. મળીએ છીએ આવી નવી રેસીપી સાથે.